ઓળખી જાય. દીકરી છે એ બાપના હૃદયના ભાવને ઓળખી જાય. જુઓ, બાપ અને દીકરી વચ્ચે જાજા સંવાદો નથી થતા. બાપ દીકરી જાજી વાતો ન કરે, કરે ખરા, પારિવારિક આનંદ હોય એટલે કરે, પણ બાપ અને દીકરી વચ્ચે બહુ જાજી વાતો ન થાય, પણ સમજણ ખૂબ હોય. બાપ અને દીકરી વચ્ચેના સંબંધની જે સમજણ છે ઈ કંઈક અલૌકિક છે. એના વિશે બોલવા માટે આપણે તો બહુ નાના, પણ એક કવિએ એવું લખ્યું છે કે થોડું બોલે અને થર હરે જ મરકીન કાઢે વેણ. થોડું બોલે થર હરે મરકીન કાઢે વેણ, એને કાંટો કદી ન વાગજો ભલે હોય પારિકા શેણ. દીકરીને તો સાસરે ઓળાવવાની હોય છે, બાપના આંગણાનું ફૂલ. 18 વર્ષ સુધી બાપના આંગણામાં રમે. જુઓ, એક લગ્ન ગીત ગવાય છે આપણે ત્યાં કે આવ્યો તો જ એક પરદેશી પોપટો, આવ્યો તો એક પરદેશી પોપટો, લાવ્યો તો ઈ ચુંદલડીનો ચૂંચો રે દુતારો ધૂતી રે ગયો. અને બેની બાર રમતા તા ઢીંગલે ને પોતી, બેની બાર રમતા તા માંડવ હેઠ ધુતારો ધૂતી રે ગયો. જે દીકરી વાછીને બંધાતી હોય, પવનથી ને બંધાતી હોય, ગુલાબનો ગોટો જેમ ઉડતો હોય એમ બાપના આંગણામાં રમનારી દીકરી, હળવું હાલવાની જેને ખબર ન હોય, ઈ દીકરી ગણેશની સામે જ્યારે બેઠા હોય ત્યારે આમ 4-5 સયોર હોય ફરતે આમ વીટળાઈને બેઠા હોય, એમાં કોક આવીને એમ કે જાન આવી ગઈ. ઢોલ તો અનેક પ્રકારના વાગે, ઢોલ સિંધુડાનો હોય વાગે, ઢોલ રાહડાનો હોય વાગે, પણ એમાં જે હામૈયાનો ઢોલ વાગે, જાન આવી હોય એના હામૈયા થતા હોય, ઢોલ ઢોલી છે આમ ઢોલ વગાડતો હોય, ઈ વખતે ગણેશની સામે બેઠેલી દીકરીના કાને આ ઢોલની દાંડીનો અવાજ પડે. એના હૃદયમાં શું થતું હશે કે ઢોલ રે વાગ્યાને એના હૈયા રે ધડુકી જા રે. ઢોલ વાગે અને હજુ થડકો લઈ જાય. ઢોલ રે વાગ્યાને હૈયા રે ધડુકી જા રે. વર રાજા ન વગડ્યા જા નિશાન રે, ત્યાં તો ઘરમાં રે ફફડ્યું કુણું એક કાળજું રે. ઘટડામાં વાગી ગઈ ઘમસાણ રે. ચોરીના 4 ફેરા ફરી અને દીકરીને જ્યારે સાસરે જવાનું થાય, બાપનું આંગણું છોડવાનું થાય, ત્યારે મુંબઈના એક કવિ તો એવું લાગે, હું કાયમ ગાઉં છું, દીકરીનો માંડવો જો સૂરજને ઘેર હો, દીકરીનો માંડવો જો સૂરજને ઘેર હો, તોય જાણત કે અંધારું શું ચીજ છે. બલિયામાં પાંદડા ઝૂલે, એની ભીતર કઈ મમતાનું બીજ છે. આ લીલુડા પાંદડાની ઉછળતી વેલ, આજે કંકુના પગલા દઈ હાલી, રાખડીના તાતને એને બાંધ્યું તું ફળ્યું, હવે લાગે હાવ ખાલી ખાલી. બાપ દીકરીને વળાવતો હોય ત્યારે દ્રશ્યના વર્ણન ન થઈ શકે, પણ
સંવેદના થાય છે એ કાંઈક આવી હશે. દાદુ બાપુ એમ કહે છે કે જી મમતા રૂવે જેમ વેણું માં મમતા એ મમતા રૂવે જેમ વેણું માં વીરડો ફૂટી ગયો કાળ જાકેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો ડગલે ડગલે મારગ એને ડગલે ડગલે મારગ સો ગાવનો થયો. બાપના આંગણામાં 1000 વખત જે આંગણામાં રમતી હોય દીકરીને પછી આમ પોતાના બાપના આંગણાના ઉમરાને ઓળંગવો હોય તો 1000 ગાવનો પંથ કાપ્યો હોય એવું લાગવા માંડ્યો. ડગલે ડગલે મારગે સો ગાવનો થયો. અરે ડુંગરા જેવો ઘરનો ઉંબરો લાગ્યો ડુંગરા જેવો એ ઘરનો ઉંબરો લાગ્યો માંડરે ઓળંગ્યો કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો અને છબતો નહીં જેનો ધરતી માથે પગ ત્યાંથી જી ગયો. ધારથી હેઠી ઉતરી બેની ધારથી એ હેઠી ઉતરી બેની ત્યાં તો સૂરજ ડૂબી ગયો લૂંટાઈ ગયો એનો લાડ લાડનો ખજાનો કીધી દીકરી લૂંટાઈ ગયો એનો લાડ ખજાનો દાદ કે જો તો રહ્યો એમ લૂંટાઈ ગયો એનો લાડ ખજાનો દાદ કે જો તો રહ્યો જાન ગઈ એનો જાન લઈને જાન ગઈ એનો જાન લઈ હવે તો સૂનો માંડવડો કાળ જાકેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો મમતા રૂવે જેમ વેણું માંડવડો ફૂટી ગયો કાળ જાકેરો દીકરી સાસરે જાય. આ બે ગીતો મારે સંભળાવવાના એટલા માટે કારણ કે આ પ્રોગ્રામ એ પારિવારિક પ્રોગ્રામ છે. આ પારિવારિક પ્રસંગ છે અને પારિવારિક પ્રોગ્રામ છે. એ ઘરના વાતાવરણમાં કાર્યક્રમ સાંભળવો એટલા માટે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. રામાનુજ પરિવાર સાહિત્યનો અને સંગીતનો પ્રેમી પરિવાર છે. એક વાત અમે અહીંયાથી જે બોલીએ એક વાત એક ગીત એના મર્મને સમજે છે એનો અમને આનંદ છે. બધી જ જગ્યાએ બધું બોલી શકાતું નથી. બધી જગ્યાએ બધું ન બોલી શકાય. આવડતું ઘણું હોય કલાકાર તો બધી તૈયારીઓ સાથે આવ્યો હોય ને કારણ કે એને તો ગાવાનું બોલવાનું એના વિષયની અંદર ઊંડો ઉતર્યો હોય પણ બધી જગ્યાએ બધું ન બોલાય. તો સામે એવો કંઈક માહોલ હોય ત્યારે કંઈક બોલી શકાય ત્યારે કંઈક ગાઈ શકાય. તો દીકરી એને બાપ એક કાગળ લખે છે. બાપ જો માં દીકરી સાસરે ગયા પછી ખૂણામાં બેહીન રોઈ લે પણ આ તો મર્દ શીશ પર નવે મર્દ બોલી બગીચાને મર્દ ખિલાવે ખાય મર્દ ચિંતા ન હિમાને મર્દ દેહી જો આ તો મર્દ માણસ 1000 દુશ્મન સામે આવે તોય જેનું રૂવાળું ખાડું ન થતું હોય. બેઠો હોય તો જરાક ચહેરાની રેખા મોળી ન પડવા દે. એવો વીર પુરુષ કઈ દીકરી સાસરે જાય અને પછી આમ ઘરે બેઠો બેઠો રોયા કરે થારો ન લાગે. મર્દ માણસની આંખમાં આહુડું રૂડું જ ન લાગે. સુરવીર માણસની આંખમાં શું આહુડું રૂડું લાગે. હા એક સમય છે દીકરી સાસરે જાય અને તેદી બાપ રોતો હોય ને તેદી બાપ રોતો રૂડો લાગે છે. એની આંખમાં આહુડા રૂડા લાગવા માંડે.
દીકરીને બાપ કાગળ લખે છે, આ સંવેદના છે, બાપનો ભાવ છે, દાદ બાપુએ રજૂ કર્યો છે. હે મારા ફળિયાના એ વડલા કેરી ડાળે એક હિચકો હિરલે પંખીડાવી આવીને ઉડી જાય તો તારો સાંભળ્યો. બાપ એમ લખે છે કે હે બેન, મારા ફળિયાના વડલાની ડાળે હિચકો જ્યાં તમે હિચક્યા છો, તમે હિચકતા હો અને પંખી કલરવ કરતા હો એવું મારું આંગણું રૂડું લાગે. પણ હે બેન, તમારા સાસરે ગયા પછી પંખી આવે છે તો ખરા, એની આદત મુજબ આવીને ઊભા તો રહે છે, ડાળે તો બેહી જાય છે, પણ બોલવાનું બંધ કરી દીધું છે. જેની હારે પંખીને ટવકા કરવાની ઈચ્છા થાય એવી દીકરી સાસરે જાય, એના બાપની આ સંવેદના છે. પંખીડા આવીને ઉડી જાય ટહુકો તારો બાપ લખે છે. બેન તે તો ગજારે ઉપરવટ કીધા કામ. દીકરી બાપના આંગણામાં એના ગજા ઉપરવટના કામ કરતી હોય છે. બેન તે તો ગજારે ઉપરવટ કીધા કામ, તારા દિલનો ના ધડો કર્યો, અન બેની તે માંડવું ઘાડી જા વરઘોડો આવી પૂગી રે. જીવનની ખબર પડે ન પડે ત્યાં તો બાપનું આંગણું છોડીને જવું પડે. કે તે વીરના મીઠડા એ લીધા આઠે પોર. આઈના દીકરા લે બેન, મીઠડા લે. વીરના મીઠડા લીધેલા આઠે પોર, ટચાકડા જ આખો બોરડો. ટચાકડા પૂટ્યા તું મને કેટલો વાલો છે. હે જેને ઉપાડે તારો વીર, પણ એક જ નવ પડ્યો રે. પોતાનું સંતાન છે ને હરેશભાઈ, ક્યારેક એમ થાય માવતરનો જીવ છે, ક્યારેક એનો નાનો મોટો વાંક આવે તો હું ખીજાઉં. પોતાના બાળકોને ખીજાવું માવતરને ક્યારેક ગમતું હોય. દીકરી માટે દાદ બાપુએ એમ લખ્યું કે બેની તને વઢવાના ઘણા જ મનના કોટ, એકનો નોગે કે કર્યો. બાપના વાતમાં જ ન હે તારા દુઃખમાં હું ભાગીદાર થાઉં, તારા દુઃખમાં ભાગીદાર થાઉં, પણ તેની સાસો નોગે કે ભર્યો. મારા ફળિયા વડલા કેરી ડાળે એક હિચકો હિરલે ભર્યો. કે બેન તારો બાપુ હે બાપુ એવો સાદ. દીકરીના મુખેથી બાપુ પપ્પા જે એનું સંબોધન કરતી હોય દીકરી, બાપને જેટલું સાંભળવું વાલું લાગે છે કે દુનિયાભરના સંબંધોનો એને એટલા વાલા નથી લાગતા. કોઈ સાહેબ કે, કોઈ શેઠ કે, કોઈ કાંઈ કે, કોઈ કાંઈ કે, બધું હોય, પણ દીકરીના મોઢેથી બાપને જે સંબોધન એને વાલું લાગે એ કઈ નથી શકતો કોઈ. એ બેન તારો બાપુ એવો સાદ, એ ગુંજામાં ભરી રાખી રે. બાપ કે સાચવી રાખ્યો છે અવાજમાં. બેની તારો બાપુ એવો સાદ, ગુંજામાં ભરી રાખી જો રે. હે જ્યારે આવે છે તારી બહુ યાદ, તો છાનો રે છાનો ચાખી જો રે. સ્વર્ગ ચાખી દઉં છું તો બેન તારી એટલી બધી છે ગરવાઈ. બેની તારી એટલી બધી છે ગરવાઈ,
હે તને સો સલામ મારા ફૂલ. બીજું તો શું થઈ કે બાપ. હે તને સો સલામ મારા ફૂલ. તારી પાસે દાદ નાનો પડ્યો. ફળિયાના વડલા લીરે ડાળે એક હિચકો હિરલે ભર્યો. પંખીડાવી આવને ઉડી જાય. કહું તારો સાંભળ્યો. કહું તારો એ એક પીળી તે ચકલી રે આંગણી જામાં રમવાને આવી. દીકરીને પીળી ચકલીની ઉપમા આપી. એ રમવાને આવી સૌને ગમવાને રમવાને આવી સૌને ગમવાને આવી. વાવડ મેઘના લઈને રે આંગણી જામાં રમવાને આવી. ગીતો રમવાને આવી દીકરીઓ એની સંવેદનાને ઝીલતા આપણે સૌ જ્યારે આવો રૂડા અવસર મળ્યા છે ત્યારે સુરેશભાઈ અમે વર્ષોથી હારે કાર્યક્રમો કરીએ છીએ અને વખાણ એમના નથી કરતો પણ એક સમય અમે જોયો છે કે સુરેશ રાવળ ગાતા હોય લાખોનું ઓડિયન્સ હિલોળે ચડ્યું હોય સૌરાષ્ટ્રમાં. તો થોડા ઘણા ગીતો જે લોકગીતોની ભાઈની ઈચ્છા છે એટલે બે ચાર જે કંઈ સમય છે એમાં અને આપ સૌની મોજ જ્યાં સુધી છે ત્યાં સુધી પણ આપણું લોક સંગીત એટલા માટે કે ઈ આપણો પ્રાણ છે. જે નજીક રૂખડ બાબાજી એ હળવો હાલજો એ મારા રૂખડ બાબા હળવો ને હળવો હાલજો ગરવાની માથે રૂખડી જો
સુતેલા છોકરા ને કાનો રે જગાડે સુતેલા છોકરા ને કાનો રે જગાડે નટવર નથી કાંઈ નાનો માતાજી તારો બહુ કલડે છે
પાણી અરે તારી જે કવિતા તણા જેણે પીધા હશે પાણી એને લાખો સરોવર લાગશે ભાવ મોડા મેઘાણી એને લાખો સરોવર લાગશે ભાવ મોડા મેઘાણી તો ચડશે ઘટા ઘનઘોર ચડશે ઘટા ઘનઘોર ગગને મેઘ જળવર આવશે આને નીલ વર્ણિયો ઢણી જઈ ધરાસર પર ધારશે ગહે કાટ થાતા ગીર મોરા પિયુ ઘન પોકારશે એ વખત આ ગુજરાત ને અમારો યાદ હે મુઆવશે ચડશે ગગનમાં ચાંદલો જન રાત નવરાત્રી હશે સરખી મળી સાહેલીઓ જે દિરાહડે રમતી હશે તે દિરમણ રાધા કાનના તે દિરમણ રાધા કાનના કોઈ ગીતડા લલકારશે એ વખત આ ગુજરાતને અમારો યાદ હે આવશે તો જનની ના હૈયામાં જનની ના હૈયામાં પોઢતા પોઢતા પીધો કસુંબી નો રંગ ઓ રાજ્ય મે પીધો કસુંબી નો રંગ માના ધોળા ધાવણ કેરી ધારાય પાવન કસુંબી નો રંગ ઓ રાજ મને લાગ્યો ઓ રાજ મને લાગ્યો ઓ રાજ મને લાગ્યો કસુંબી નો રંગ ઓ રાજ મને લાગ્યો કસુંબી રાજ મને લાગ્યો રાજ મને લાગ્યો રાજ મને લાગ્યો કસુંબી નો રંગ રાજ મને લાગ્યો કસુંબી નો રંગ રાજ મને લાગ્યો કસુંબી
ઘોડો કસુંબીનો રંગ હો રાજ ઘોડો કસુંબીનો ઓલી ભીષણ રાત્રિ કે રામ પહાડો નિત્રાળોમાં તોડ્યો કસુંબીનો રંગ. હો રાજ મને લાગ્યો હો રાજ મને લાગ્યો હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ હો રાજ મને લાગ્યો भी तो कसूंबीनो रंग ઓ રાજ દેવો ભક્તો કસુંબીનો રંગ. ઓ રાજ દેવો ભક્તો કસુંબીનો રંગ. हे वसागरना हेवा सागरना ने स्वाभिमानी कब्रो में जो कसूंबीनो रंग ओ राज मने लाग्यो ओ राज मने लाग्यो ओ राज मने लाग्यो कसूंबीनो रंग ओ राज मने लाग्यो कसूंबीनो ओ राज मने लाग्यो कसूंबीनो रंग ઓ રાજ મને કસુંબીનો ઘોડી ઘોડી પ્યાલા ભર્યા રંગીલા તમે બીજો કસુંબીનો રંગ. રંગીલા હવે બીજો કસુંબીનો રંગ રંગીલા હવે બીજો કસુંબીનો ઓલા દોરંગા ઓલા દોરંગા ઓલા દોરંગા દેખીને દરિયા ટેકીલા તમે બીજો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગો ઓ રાજ મને લાગો ઓ રાજ મને લાગો કસુંબીનો રંગ ઓ રાજ મને લાગો કસુંબીનો રંગ. એવા સાગર એવા સાગર ભાગીને દરિયા ટેકીલા ઓ રાજ મને લાગ્યો ઓ રાજ મને ઓ રાજ મને લાગ્યો કસુંબીનો ઓ રાજ મને લાગ્યો કકકકતી સો સો જોડી સમરાંગણથી આવે આવે સમરાંગણથી આવે. કકકકતી સો સો જોડી સમરાંગણથી આવે આવે સમરાંગણથી આવે.
કચોળા નવ કોઈ બેન લાવી કોઈના લાડકવાયાની ન કોને ખબર પૂછાવી કોઈના લાડકવાયાની ન કોને ખબર પૂછાવી ઘાયલ મરતા મરતા રે अब तुम्हारे हवाले वतन साथियों कर चले हम फिदा जानो तन साथियों अब तुम्हारे हवाले वतन साथियों सर हमारा कटवाया कोई गम नहीं सर हिमालय का हमने ना झुकने दिया मरते मरते रहा बागपन साथियों अब तुम्हारे हवाले वतन साथियों कर चले हम फिदा जानो तन साथियों अब तुम्हारे हवाले वतन साथियों बाकी जय भारत मात की जय वंदे मातरम वंदे आभार